દોસ્તો, સુરતની મુલાકાતમાં જઈ રહ્યા છીએ આપણે. સુરતમાં પૂણા ગામનો વિસ્તાર છે, જેમણે નેટસપની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને સારો એવો ફાયદો મેળવ્યો છે. તો પ્રોબ્લેમ શું હતો ત્યાંથી આપણે જાણકારી લઈએ. નમસ્કાર. નમસ્કાર. શું નામ છે તમારું? મિત્તલબેન ઠુંબર. એ3 હરે કૃષ્ણ સોસાયટી, પૂણા તળાવની સામે, પૂણા ગામ. અચ્છા, સૌરાષ્ટ્રનું વતન સૌરાષ્ટ્ર મોટા સારોડિયા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. અચ્છા, હવે વાત કરો પ્રોબ્લેમની. શું પ્રોબ્લેમ હતો? મને આજથી 7 વર્ષ પહેલા ઓવરીમાં ગાંઠ હતી, ગુજરાતીમાં કહીએ તો અંડાશય, એમાં ગાંઠ હતી. ત્યારે મને ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું. ઓપરેશન કરાવ્યું પછી મને 5 થેરાપી આપી સેફટી માટે. થેરાપી? હા, 5 કીમોથેરાપી. હા, ડોઝ. તો એ આપ્યા પછી મને કોથળીમાંથી કોથળી કાઢી નાખી બીજા ઓપરેશનમાં. પછી એમ કરી મને લગભગ 4 થી 5 ઓપરેશન કર્યા. પછી આ અંડાશય એક હતું ને એમાં શરૂ થયું. એમાં ગાંઠ થતી એટલે ડોક્ટરે એવું કીધું અંડાશય આપણે બચાવીએ કારણ કે નોર્મલ છે. એટલે એણે 2-3 ઓપરેશન કાઢીને એમ કર્યા. છેલ્લે લાસ્ટમાં કારણ કે 6 મહિના થાય ત્યાં પાછો હતો એને પ્રોબ્લેમ. પ્રોબ્લેમ એનો થતો ઓપરેશન કરવા છતાં? ઓપરેશન કરવા છતાં એનો, કારણ કે કોઈ ડોક્ટરે ગેરંટી લીધી જ નહોતી. પહેલું ઓપરેશનમાં મારે 3.5 લાખનું ખર્ચ હતું. શું વાત કરો છો? હા, અને પછી ઓપરેશન કરાય પછી છેલ્લા ઓપરેશન ડોક્ટરે એવું કીધું કે હવે કોઈ રસ્તો નથી, બેનને બીજું અંડાશય કાઢવું જ પડશે. પછી ત્યારે એ અમે બતાવવા ગયા ત્યારે ડોક્ટરે એવું કીધું કે આ ઓપરેશન તમારે મુંબઈ, અમદાવાદ અથવા અહીંયા સુરતમાં છે એક અશોક જાગાણી, પણ એનો ચાર્જ વધી જશે જો તમારે શક્ય હોય તો. પણ મારા હસબન્ડે એવું કીધું કે બોમ્બે તો નહીં જ, અહીંયા જ કરાવવું પડશે. એટલે તો અહીંયા અશોક જાગાણી ડોક્ટરમાં સરગમ હાઉસમાં પહેલા માળે ત્યાં કરાવ્યું. ત્યારે ઓપરેશન, હા, હીરાબાગ. ત્યારે ઈ ઓપરેશન કરાવ્યું ત્યારે ડોક્ટરે એવું કીધું કે આ ઓપરેશન મારે એકદમ શાંત મગજથી કરવું, કારણ કે બેનનું સ્પેશિયલ એક જ ઓપરેશન થશે રોજનું. આના પછી હું બીજું ઓપરેશન ન કરી શકું. ત્યારે સ્પેશિયલ ઓપરેશન મારું હતું. સવારમાં એકદમ વહેલું મારે 1.5 લાખ થી 1.5-2 લાખનું ખર્ચ હતું ત્યારે. હા, ઈ ઓપરેશન ઈ થઈ ગયું. પછી મને ડોક્ટરે એવું કીધું કે તમારથી કામ નહીં થાય. 70 વર્ષના બા હોય ને એવી ઉંમર તમારી અંદરથી લાગશે. તમે કામ નહીં કરી શકો, તમને નાના મોટા રોગ ધારો કે કબજિયાત, ગેસ, એસિડિટી જેવા પ્રોબ્લેમ આવવાની પૂરી શક્યતા છે. કારણ કે હોર્મોન્સ નહીં બને એટલે તમને આ બધા પ્રોબ્લેમ આવશે. હા, એવું કીધું. એટલે તમારે કે એની ટેબ્લેટ આવે એ તમારે લેવી પડશે. તો મેં ડોક્ટરને, કારણ કે હું થાકી ગઈ હતી, મેં ડોક્ટર કે મારે કોઈ દવા નથી લેવી, મારે કોઈ પીવી જ નથી. ડોક્ટરે એવું કીધું કે તો નહીં લ્યો ને તો આ પ્રોબ્લેમ કઈ વાંધો નહીં. મેં કીધું એમ કરીને મેં ના પાડી દીધું. પછી ત્યારે હું તિરુપતિમાં મારી મમ્મી ત્યાં આરામ કરવા ગઈ. એ વખતે શરીરની સ્થિતિ કેવી હતી? એકદમ વીક. મારાથી થોડુંક ચાલુ ને તોય મને એકદમ થાક લાગે, ચક્કર આવે, કોઈ થાય ને. 2 જણા તો મને પકડીને ચલાવતા. ટોયલેટ સુધી હું ન જઈ શકતી. 2 જણાનો મારા ટેકો જોઈએ જ. 3 મહિનાનો મને આરામ હતો. ત્યારે પછી હું ગઈ ત્યારે મારી મમ્મી ત્યાં શેરીમાં જોશનાબેન કરીને છે ઈ આવ્યા. એ નેટસપની પ્રોડક્ટ આપવા આવ્યા હતા એને ફઈને ત્યાં. તો એને ફઈને એવું કીધું કે અહીંયા હંસાબેનને તું જે પ્રોડક્ટ આપશો ને એની બેબી આવી છે આરામ કરવા, તું ચાલ ત્યાં, એને જો કાંઈ સારું થાય ને તો. એ કે હા તો એ ચાલો. પછી ત્યાં લઈને આવ્યા. તો મારા મમ્મી આની ડાયાબિટીસની દવા લેતા હતા એ બેન પાસેથી. હા, લેતા હતા અને એને રિઝલ્ટ હતું. એટલે મારા મમ્મીને એને કીધું, એટલે મારા મમ્મીને ખ્યાલ હતો. એટલે મારી મમ્મી એવું કીધું કે મારી બેબીને આ પીવડાવી છે. ત્યારે મને 5 દિવસ ત્યાં ફૂલ કબજિયાત હતું. 5 ડોક્ટરને અમે ત્યારે બતાવ્યું હતું, છતાંય હા કબજિયાત માટે, છતાંય મને કબજિયાત ઉતર્યું નહોતું. પછી મારી મમ્મીને મેં એવું કીધું કે તમે પ્રોડક્ટ લ્યો પણ હું પ્રોડક્ટ પીશ નહીં. મારી મમ્મી મેં ચોખ્ખી ના પાડી. તમારે 5 લાખ ખર્ચ. હા, હું થાકી ગઈ હતી દવાખાને. એટલે મારી મમ્મીને મેં ના પાડી. પણ મારી મમ્મી એવું કીધું કે એ ભલે કે પણ મારે એને પાવી છે. તમે વાત કરતા હતા તમને જે શારીરિક નબળાઈ હતી એ વખતે તમારા લોહીની ટકાવારી કેટલી હતી? લોહીની ટકાવારી મને 7% જ લોહી હતું. 7%. અને પછી ત્યારે આ મને એ બેન આવ્યા અને આ ડબ્બા મારી મમ્મીને આપ્યા એને. નેચરામોર પ્લસ, નેટસપ કંપની. હા, નેટસપ કંપનીનો. હવે નેચરામોર પ્લસ આ તમે શરૂઆત કરી હતી, તો તમને ફાયદો કેટલા દિવસમાં થયો હતો? ફાયદો મને 5 જ દિવસમાં. 5 જ દિવસ મેં આ પ્રોડક્ટ મારી મમ્મીએ મને પીવડાવી. 5 દિવસ જે ઓલા 5 ડોક્ટર ફેરવા હતા એ કબજિયાત નહોતું કાઢ્યું. 5 ડબ્બા 5મે દિવસે 8 ડબ્બા પીધાથી ઉતરી ગયું એકદમ. પછી મને આના પર વિશ્વાસ આવ્યો. મેં કીધું નહીં, આ પ્રોડક્ટ ખરેખર સારી છે. મારી મમ્મીએ કીધું મારે આ પ્રોડક્ટ લેવી છે. પછી મારી મમ્મી એ બેનને બોલાવ્યા અને એ બેને કીધું તમે 6 મહિના કોર્સ કરો, તમને 100% રિઝલ્ટ આવશે જ. તો મેં કીધું સારું. તો એને 3 મહિનાની આપી. તે 3 મહિનામાં એક પ્રોડક્ટ પીધી. મને જે લોહીના ટકાવારી ઓછી હતી ને 10% લોહી થઈ ગયું મને. બરાબર. પછી મેં ફરી 3 મહિના લીધા. અત્યારે મારે 14% લોહી છે. તમે ઘરે આવીને ફાઇલ હોતે જોઈ. તમને હવે કઈ પ્રોબ્લેમ ખરો? ના, હવે મને કોઈ પ્રોબ્લેમ, ગેસ, એસિડિટી, કબજિયાત જે પણ ડોક્ટરે કીધું કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ દિવસ મને માથું નથી દુખ્યું. જે ડોક્ટરે કીધું તું તમે વજન નહીં ઉપાડી શકો, હું ગાડી હોતે ચલાવું છું, બધું વજન કરું છું, આ બધું ઉપાડું, બધું કામ જાતે કરું, છતાં મને કોઈ પ્રોબ્લેમ જ નથી. તમને ફાયદો થયો છે તો તમારા ફેમિલીમાં તમે કોને નેટસપની પ્રોડક્ટ અપાવો છો? મેં મારા બાબાને
અપાવી. એને શું પ્રોબ્લેમ હતો એને બાબાને? શરદી ઉધરસ તાવ, એને અઠવાડિયે ને અઠવાડિયે મારા દવાખાને લઈ જવા પડે. બરાબર. મને રિઝલ્ટ આવ્યો એટલે મેં મારા બાબાને લેવડાવ્યું છે. એને એટલું સરસ રિઝલ્ટ પાયા પછી અત્યારે શેરીના લોકો મને એવું કહે કે તમે શું એને આપો છો કે આટલી એક્ટિવિટી આખો દિવસ દોડધાર કરે, નકર નીચે દાંતરો પણ એ ઉતરે તો એમ કે મમ્મી હું થાકી ગયું. અત્યારે એને જોરદાર રિઝલ્ટ છે. એટલે શેરીના લોકો પણ એગ્રી થયા છે. પ્રોડક્ટ મારા શેરીમાં પણ પાય છે. અચ્છા, હવે બેટા શું નામ છે તારું? ઠુમર દેવ. દેવ ઠુમર. બેટા આ નેચરામોર પાવડરના તે કેટલા ડબ્બા પીધા છે? 12 ડબ્બા પીધા છે. હવે આ તારા મમ્મી જે વાત કરે છે બીમારી વાળી વાત, તને શું તકલીફ થતી હતી? મને ખાંસી ઉધરસ કફ 15 દિવસે થઈ જતો તો મેં દર 15 દિવસે? હા. પાવડર પીધા પછી હવે કેવું લાગે છે? હવે દવાખાને નથી જવું પડતું, હમ. માપે છે. પછી નેચરામોર પીધા પછી બીજા ફાયદા શું છે તને? બીજા ફાયદા પહેલા તો મારે 50% આવતા, અટાણે 75% આવ્યા છે. અચ્છા. અને ડાયરીમાં પણ મધ્યમ આવતો, અટાણે ઉત્તમ આવ્યું છે. બતાવ તું તારી ડાયરી. આ દોસ્તો આ ડાયરી સહિતનો રિપોર્ટ આપણે અહીંયા વાંચી રહ્યા છીએ. કઈ સ્કૂલમાં ભણે છે તું? એલપીડી. એલપીડી. અચ્છા, હવે એક તો તારું રિઝલ્ટ વધી ગયું છે, પછી તને બીમારી સારી થઈ ગઈ છે, એ સિવાય તને આમ બીજા તારા બોડીમાં કયા કયા ફેરફાર દેખાય છે? પહેલા તો મને હું નીચે જાઉં ને તો એવું કહે કે તું ઉપર આમે ક્યાં એવું કહે કે સીડી ચડવાનું. તો મેં કહ્યું કે ના, મને થાક લાગે છે. હવે થાક લાગે છે? હવે થાક નથી લાગતો. હવે કે તો કઈ પણ મેં ક્યાં. અચ્છા, મતલબ થાક નથી લાગતો. હા. પછી તારા મમ્મી જે બેગ મૂકવા આવતા હતા એ? મારા મમ્મી પેલા બેગ મૂકવા આવતા નીચે, પણ હવે હું જાતે બેગ લઈને જાઉં છું. પછી આમ બીજું તું તારી એક્ટિવિટીમાં બીજો તને આમ શું ફાયદો દેખાય છે? બીજું એક્ટિવિટીમાં પેલા કંઈ જ નથી કરતો. આ જે હું પ્રોજેક્ટ ને એવું બનાવું છું. શું વાત કરે છે? 12 ડબ્બા પીધા પછી મને એવું લાગ્યું કે મારે એવું કંઈક કરવું પડે. દિમાગ એટલે માઇન્ડની એક્ટિવિટી વધી છે. અચ્છા, એટલે તું અત્યારે પ્રોજેક્ટ બનાવે છે, હા. બરાબર. બીજું તારા શરીરમાં આમ તું કંઈક બીમારી વાળી વાત કરતો હતો, તારા મમ્મી તને કંઈ ખાવા પીવા દેતા હતા ખરા? મારા મમ્મી પેલા ત્યાંથી કંઈ પસાર થઈએ ને તો એવું કેવું કે આઈસ્ક્રીમ લઈ દે, તો કે ના શરદી થઈ જાય 2 દી મને એવું થઈ જાય. તો પછી અટાણે હું એવું કહું ને તો કે ચાલ આપણે ખાઈએ. અચ્છા, ટૂંકમાં હવે તને સામેથી ભલામણ કરે છે, પહેલા ના પાડતા હા, હતા. પહેલા તો ટૂંકમાં બીમારી ટોટલ સારી થઈ ગઈ છે. તો આ પરિવારથી તમને બેને સંતોષ છે? હા, 100%? 100%. સરસ માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર.